પંચમહાલના શહેરા નગરપાલિકામાં ભાજપનો ભવ્ય વિજય થયો છે. વિરોધ પક્ષના તમામ સુપડાઓ સાફ કરીને ઐતિહાસિક જીત પ્રાપ્ત કરી છે. પંચમહાલ જિલ્લાની શહેરા નગરપાલિકાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ વિરોધ પક્ષોના સુપડા સાફ કરી ઐતિહાસિક જીત મેળવી છે. પાલિકાની તમામ બેઠકો પર ભાજપના ઉમેદવારો વિજેતા જાહેર થતા શહેરામાં ભાજપનું એક હતું શાસન યથાવત રહ્યું છે. શહેરા નગરપાલિકાની કુલ 28 બેઠકો પર ભાજપે કબજો જમાવ્યો છે. 11 બેઠકોની યોજાયેલી ચૂંટણીમાં ભાજપના તમામ ઉમેદવારોનો ભવ્ય વિજય થયો છે. મહત્વની વાત તો એ છે કે આ ચૂંટણીમાં કોંગ્રેસ, આમ આદમી પાર્ટી કે એક પણ અપક્ષ ઉમેદવાર પોતાનું ખાતું ખોલાવી શક્યા નથી. ઉલ્લેખનીય છે કુલ 28 બેઠકો પૈકી 17 બેઠકો તો મતદાન પહેલા જ બિનહરીફ જાહેર થઈ હતી, જે ભાજપની મજબૂત પકડ દર્શાવે છે. શહેરા નગરપાલિકામાં છેલ્લા 20 વર્ષથી સતત ભારતીય જનતા પાર્ટી સત્તા પર છે. આ જીત સાથે ભાજપે પોતાનો ગઢ વધુ મજબૂત કર્યો છે. મતગણતરી કેન્દ્રની બહાર પરિણામો જાહેર થતાં જ ભાજપના કાર્યકર્તાઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. આ પ્રચંડ જીત સાથે શહેરા નગરપાલિકામાં ફરી એકવાર ભાજપનું શાસન સ્થપાયું છે, જે વિપક્ષી ગઠબંધન માટે મોટો આંચકો માનવામાં આવે છે. આજ રોજ શહેરા નગરપાલિકામાં વોર્ડ નંબર 2માં 2 ઉમેદવારોની ચૂંટણી હતી, વોર્ડ નંબર 3માં 3 ઉમેદવારોની ચૂંટણી હતી, વોર્ડ નંબર 4માં 2 ઉમેદવારોની ચૂંટણી હતી અને વોર્ડ નંબર 6માં 4 ઉમેદવારોની ચૂંટણી હતી. એમ કુલ 11 બેઠકો પર ચૂંટણી હતી. એનું પરિણામ આજ રોજ જાહેર થયું. 11 બેઠક ભારતીય જનતા પાર્ટી જીતી અને અગાઉની 17 બેઠકો બિનહરીફ, એમ 28 બેઠકો પર ભારતીય જનતા પાર્ટીનો શહેરા નગરપાલિકા પર આજ રોજ ભગવો લહેરાઈ રહ્યો છે. જીતનું કારણ વિકાસ, લોકોના પ્રશ્નો, લોકોની વાચા અને માન્ય મુરબ્બી ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડ સાહેબે શહેરા નગરપાલિકાનો જે વિકાસ કરી રહ્યા છે, એના ગુજરાત સરકાર, આપણા માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જે નગરપાલિકામાં જે વિકાસ કરી રહ્યા છે એનું છે. મતદારોનો વિશ્વાસ અમારા ઉપર હતો. ઘણા બધા પરિબળો કામ કરી ગયા હતા કે આની અંદર, પણ કોઈ પરિબળ કામ લાગ્યું નથી. જ્યાં પ્રજા જેની જોડે હોય ત્યાં નેતાઓને કે કોઈને કંઈ તકલીફ પડતી નથી, પણ જ્યારે પ્રજા નારાજ હોય તો એનું પરિણામ દરેક જગ્યાએ ભોગવવાનું હોય છે. પણ આજે શહેરા નગરની પ્રજા અમારા પર ખુશ છે અને 11 સીટ અમને આપી. 28 કોઈ વિરોધ પક્ષની વાચા જ નથી રહી એવી સ્થિતિમાં શહેરા નગરપાલિકા